कुमार संभवनी आधार सामग्री जणावी कालिदासे करेला फेरफार अथवा परिवर्तनों जणावो। तो जरे कोई करता पोतानी कृति आपे त्यारे केटलीक बाबतो आगळमांथी पण लेतो होय छे। आपणे पण कंईक लखीए, तमे लखो लख्यू पीस एंड पॉजिटिविटी, तो मोटा भागने विवेकानंदने ध्यानमां राख्या हता, महात्मा गांधीने ध्यानमां राख्या हता। तो कंई पण जयारे लखाण थाय छे त्यारे आगळनाने आपणे ध्यानमां राखीने लखता आईए छे। अहींया पण आ जे कथा वस्तु छे कुमार संभवनुं, पार्वतीनी तपश्चर्या अने શિવને મેળવવા માટેના પ્રયત્ન, એ શિવપુરાણ, સ્કંદપુરાણ અને મત્સ્યપુરાણમાં આ કથા જોવા મળે છે। આ જનરલ નોલેજનો પ્રશ્ન છે કે આ કુમાર સંભવની કથા વસ્તુ ક્યાં છે, શિવપુરાણ, સ્કંદપુરાણ અને મત્સ્યપુરાણમાં। ઉપરાંત રામાયણના બાલકાંડમાં પણ 32-37 અધ્યાયમાં કાર્તિકેયના જન્મની કથા છે અને શલ્યપર્વમાં પણ 45-47 કાર્તિકેયના જન્મની કથા છે। આ કથા વસ્તુને ધ્યાનમાં રાખીને કાલિદાસે આપણને કુમાર સંભવનું કથા વસ્તુ આપ્યું છે અને કેટલાક મૌલિક પરિવર્તનો એટલે એની કલમનો પરિચય આપણને થાય છે કે પાર્વતી અને શિવનું તપ, શિવનું પ્રસન્ન થવું અને દેવો અને દાનવો માટે તારકાસુરના વધ માટે કુમાર કાર્તિકેયના જન્મની કથા, આ બધી વસ્તુ છે કાલિદાસે આપી છે। મૂળ કથા વસ્તુમાં દાનવો હેરાન કરી રહ્યા છે એટલે દેવોને એમ કહેવામાં આવે છે કે તમે બ્રહ્મા પાસે જાઓ, એનું નિરાકરણ નીકળશે। અહીંયા કાલિદાસે તારકાસુરના વધને માટે કાર્તિકેયનો જન્મ બતાવ્યો છે એટલે મૂળ કથા વસ્તુને એ રાખી અને કેટલાક મૌલિક પરિવર્તનો એટલા માટે કર્યા છે કે કાવ્ય રસપ્રદ બને, કાવ્યની અંદર કથા વસ્તુ જળવાઈ રહે, કાવ્યનો ગતિ પ્રવાહ અટકી ના જાય। પાર્વતી તપશ્ચર્યા કરે તો આપણને તપશ્ચર્યાનું વર્ણન મળે, શિવ બ્રહ્મચારી રૂપે એ દલીલો કરે તો આપણને દલીલોમાં પણ તથ્ય લાગે, રિયલમાં પણ આપણે જ્યારે કોઈ છોકરાને જોવા જઈએ તો એનું બેકગ્રાઉન્ડ તપાસતા હોઈએ છીએ એટલે એવું લાગે, આપણને બહુ સાહજિક લાગે। એવી રીતે કાલિદાસે કથા વસ્તુ આપી અને પોતાની દ્રષ્ટિએ પણ કેટલાક પરિવર્તનો કરી કાવ્યને લોકપ્રિય બનાવ્યું છે। ખ્યાલ આવી ગયો, સમજ પડી ગઈ।